નમસ્કાર, સમાચારો સાથે હું છું વિધિ. રાજકોટના મનહરપુરમાં થોડીવાર માટે સંગ્રામ મચી ગયો. લોકોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો, જે બાદ પોલીસે ટોળાને વિખેરવા લાઠીચાર્જ કર્યો. વાત એમ બની કે મનહરપુરમાં યુવકની હત્યા બાદ સ્વજનોમાં આક્રોશ ફેલાયેલો છે. રોષે ભરાયેલા સ્વજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો અને મોટી સંખ્યામાં લોકો જામનગર રોડ પર બેસી ગયા હતા અને રોડ ચક્કા જામ કરી દીધો હતો. આખો મામલો શાંત કરવા માટે જેસીપી, ડીસીપી સહિત પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચ્યા. તે દરમિયાન તેમના પર પથ્થરમારાની ઘટના બની, જેને પગલે ટોળાને વિખેરવા પોલીસે પણ લાઠીચાર્જ કરવો પડ્યો અને મામલો થાળે પાડ્યો હતો. પોલીસના દાવા પ્રમાણે બંને પક્ષે ફરિયાદ થઈ હતી અને આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે. સાથે જ પોલીસે પણ સ્પષ્ટતા કરી કે પોલીસે પરિવારજનોને મૃતદેહ સોંપી દીધો છે અને તેમણે જ કોલ્ડ સ્ટોરેજમાં રાખેલો છે. તસવીરો TV9 એક્સક્લુઝિવ બતાવી રહ્યું છે કે જ્યાં જામનગર રોડ પર થોડી વાર માટે જાણે કરશણની પરિસ્થિતિ પેદા થઈ. જે યુવકની હત્યા થઈ હતી તેમના સ્વજનો, તેમના પરિજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. ઉલ્લેખનીય છે કે પરિવારજનો દ્વારા રોડ પર ચક્કા જામ કરવામાં આવ્યો હતો, જેવી પોલીસ ઘટનાસ્થળે પહોંચી પથ્થરમારો પણ થયો. પોલીસે પથ્થરમારો કરનારા શખ્સની અટકાયત પણ કરી છે, પરંતુ આ તમામની વચ્ચે પોલીસનું કહેવું છે કે પોલીસે યોગ્ય કાર્યવાહી કરી છે, આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આરોપીઓને પહેલા જ પોલીસે પકડી દીધા હતા તે વાતની સ્પષ્ટતા પોલીસ પહેલા પણ કરી ચૂકી છે અને આજે પણ ફરી પોલીસે કરી, પરંતુ જે માંગણીઓ સ્વજનો ઉઠાવી રહ્યા હતા તેઓને મંજૂર ના હોવાનું કહ્યું. આપને જણાવી દઈએ કે પોલીસ પર પથ્થરમારો પણ આ તમામની વચ્ચે થયો હતો અને પોલીસે પણ કહ્યું કે મૃતદેહને તો પરિવારને સોંપી જ દેવા આવશે, પરંતુ પરિવારે જ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મૂક્યો છે. હત્યાથી આક્રોશ ચરમસીમાએ મનહરપુરામાં જોવા મળ્યો. પહેલા તો ધરણા કરવામાં આવ્યા કે જ્યાં વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પહોંચ્યા, મામલો થાળે પાડવાનો પ્રયત્ન કરાયો, પરંતુ ત્યારબાદ પરિસ્થિતિ વિફરી હતી અને તસવીરોમાં પણ આપણે બતાવી રહ્યા છે કે કેટલાક શખ્સોની અટકાયત પોલીસે પણ કરી હતી. એમની સાથે એમની જે નાની મોટી રજૂઆત હતી એ બધી સાંભળીને એ મુજબ તમામ કાર્યવાહી સવારથી અત્યાર સુધીમાં કરેલી છે પોલીસે. સિનિયર અધિકારીઓએ પણ એ જગ્યાની વિઝિટ કરી છે. તેમ છતાંય આજે કોઈ ઉશ્કેરાટને કારણે અહીંયા ટોળું ભેગું થયું હતું અને રોડ ચક્કાજામ કરેલો. અમે જામ તો તાત્કાલિક પોલીસ અધિકારીઓએ વિખેરી નાખ્યો છે અને નાની મોટી પોલીસ સાથે જપાજપી કરી છે, એની અમે કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છીએ. આજ મુદ્દે વધુ જાણકારી આપી રહ્યા છે મારા સંવાદદાતા મોહિત ભટ્ટ. મોહિત, અત્યારની સ્થિતિ શું છે તે ખાસ જાણવા માંગીશું, કારણ કે પોલીસે કેટલાક લોકોની અટકાયત કરી હોવાની પણ વિગત છે. શું વિગતો તે અત્યારથી? વિધિ, આપને હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે મનહરપુર ગામના આ દ્રશ્યો છે કે અત્યારે શાંતિપૂર્ણ માહોલ અહીં જોવા મળી રહ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટનાસ્થળે પહોંચી ચૂક્યા છે અને હવે જે પોલીસ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે મૃતદેહને પરિવારજનોને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જે કેટલાક ઉચ્ચ અધિકારીઓ છે તેમને અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનોની સાથે મોકલવામાં આવ્યા છે અને ત્યાંથી તેમનો મૃતદેહ તેઓ સ્વીકાર કરી અને તેમની અંતિમ વિધિ સહિતની કામગીરી છે તે કરવામાં આવશે. જો કે આખા મામલાની વાત કરવામાં આવે તો 3 દિવસ પહેલા રાજકોટના મનહરપુર ગામે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને ગઈકાલે તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેમનું મોત નીપજ્યું બાદ જે પરિવારજનો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. જે પણ જે આરોપીઓ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એટલું જ નહીં તેમને મનહરપુર ગામમાં તે આરોપીઓ છે તેમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય, સાથે સાથે તેમનું સરઘસ કાઢવામાં આવે, તેમને જાહેરમાં દંડ કરવામાં આવે તેવી પણ પરિવારજનોની માંગ હતી. આજ માંગને લઈને તેઓ આજે રાજકોટના મનહરપુર ગામથી નજીક જામનગર રોડ છે ત્યાં તેમણે ચક્કાજામ કર્યો હતો. એટલું જ નહીં, પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો, જ્યારે પોલીસે ટોળાને વિખરવા માટે આજે લાઠીચાર્જ પણ કર્યો હતો અને પરિસ્થિતિને થાળે પાડી હતી. જોકે અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં ડીસીપી કક્ષાના અધિકારીઓ છે, ક્રાઇમ બ્રાન્ચ SOG સહિતનો સ્ટાફ છે તે અહીં પહોંચી ચૂક્યો છે અને તેમના દ્વારા આજે હવે જ્યાં સુધી અંતિમ સંસ્કાર ન થાય ત્યાં સુધી અહીં બંદોબસ્ત રાખવામાં આવશે અને અહીં જે પરિવારજનો છે તેમને પણ વિશ્વાસમાં
લેવામાં આવી છે. કેટલાક તોફાની તત્વો છે, તે તોફાની તત્વો સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ લાઠીચાર્જ દરમિયાન કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને તેમને હાલ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન છે ત્યાં ખાતે લઈ જવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે પણ તોફાની તત્વો છે જેમના દ્વારા આ લાઠીચાર્જ કરવામાં આવ્યો તે તોફાની તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરશે અને જેને કાયદો હાથમાં લીધો છે તેની સામે કાયદો હાથમાં લેવામાં આવશે. અત્યારે જે પરિવારજનો છે તે અહીં એક મંદિર આવેલું છે, તે મંદિરના પટાંગણમાં બેઠા છે અને હવે તેઓ મૃતદેહની રાહ જોઈ રહ્યા છે. મૃતદેહ આવ્યા બાદ તેમનો જે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. જો કે છેલ્લા 3 દિવસથી જે મામલો સામે આવ્યો છે તેમાં પોલીસની પણ ઢીલી નીતિ સ્પષ્ટપણે જોવા મળી રહી છે, કારણ કે આરોપી પકડાઈ ગયા હોવા છતાં તેમને મીડિયાને આ વાતની જાણ કરવામાં આવી ન હતી, મીડિયાને ત્યાં માહિતી આપવામાં ન આવી હતી અને જ્યારે પરિસ્થિતિ તંગ બની, પરિસ્થિતિ પોલીસના હાથમાંથી ખસી ગઈ હતી ત્યારે પોલીસ છે તે એક્શનમાં આવી હતી અને તેમને આરોપીઓ પકડી હોવાની વાત સામે આવી હતી. જો કે હાલમાં જનો છે તેમને મૃતદેહ સોંપવાની પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વિધિ, આભાર મોહિત આ તમામ જાણકારી બદલ. તો હવે પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે. થોડી વાર પહેલાની જે તસવીરો સામે આવી હતી કે જ્યાં પોલીસ અને પરિવારજનો આમને સામે આવી ગયા હતા, પથ્થરમારો, લાઠીચાર્જ અને આ તમામની વચ્ચે હવે મામલો થાળી પાડવાની કોશિશ કરતી પોલીસ અને સંપૂર્ણ અત્યારે પરિસ્થિતિ કાબૂમાં હોવાનું પણ પોલીસ અધિકારીઓ જણાવી રહ્યા છે.